સ્ટુડન્ટ્સ, આપણે ટોપિકની ચર્ચા કરીએ છીએ કેન્સર. કેન્સરની અંદર આપણે કેન્સરની ગાંઠના પ્રકારો, સાધ્ય ગાંઠ, અસાધ્ય ગાંઠ વિશે શીખી ગયા. ત્યાર પછી આપણે શીખી ગયા કેન્સર થવાના કારણો કે ભૌતિક, રાસાયણિક અને જૈવિક એની વાતો કરી. કેન્સરજન્સ એટલે કે કાર્સિનોજેન્સની પણ વાતો કરી. અને હવે આપણે જોઈશું લેક્ચરની અંદર કેન્સરની ચકાસણી અને નિદાન. કેવી રીતે એની ચકાસણી કરશું, આપણને કેવી રીતે ખબર પડશે કે કેન્સર થયું છે. સપોઝ કોઈ ગાંઠ થયું હોય તો આપણે એવી રીતે એમને એમ તો નહીં માની લઈએ કે આ કેન્સર જ છે, તો એની આપણે ચકાસણી કરવી પડે કે આ પ્રોપર આ કેન્સર જ છે કે નહીં. તો એના માટેની અમુક પદ્ધતિઓ છે, તો એ ચર્ચા આપણે કરીએ. પહેલા આપણે જોઈએ બાયોપ્સી. બાયોપ્સી અને હિસ્ટોપેથોલોજીકલ બંને એક જ મેથડ કહી શકાય. આપણે એનસીઈઆરટી માં અને બાયોપ્સી અને હિસ્ટોપેથોલોજીકલ એ રીતના દર્શાવ્યું છે. એ શું છે જોઈએ તો બાયોપ્સી સંભવિત પેશીનો ટુકડો લઈ પાતળો છેદ અભિરંજિત કરી પેથોલોજિસ્ટ દ્વારા માઇક્રોસ્કોપમાં અભ્યાસ. સપોઝ કોઈ એક પેશી છે, એ પેશીનો ટુકડો લેવામાં આવશે, પાતળો સેક્શન લેવામાં આવશે અને એને કોઈ દ્રવ્યથી અભિરંજિત કરીશું તો જ આપણને માઇક્રોસ્કોપમાં સ્પષ્ટ પેશીઓ દેખાશે, ટિશ્યુ દેખાશે. આપણે શીખી ગયેલા છે અભિરંજકોનો શું અભ્યાસ છે, એટલે કે શું ફાળો છે, બરોબર છે. તો પેશી લેવામાં આવશે, કોઈ એક ભાગ પાસે કે કોઈ એક ગાંઠમાંથી પેશીનો થોડો ટુકડો લેવામાં આવે છે અને એનો પાતળો સેક્શન લઈને સાઈડ ઉપર મૂકી અભિરંજિત કરી અને એને માઇક્રોસ્કોપમાં અભ્યાસ કરવામાં આવે છે અને પછી ચેક કરવામાં આવે છે કે આ કેન્સરના જ કોષો છે કે નહીં, બરાબર. તો એ રીતે એની ચકાસણી કરવામાં આવશે બાયોપ્સી દ્વારા. એ હિસ્ટોપેથોલોજીકલ, હિસ્ટો એટલે પેશી, ટિશ્યુ, પેથોલોજીકલ એટલે કે એને અભ્યાસની મેથડ એટલે હિસ્ટોપેથોલોજીકલ એ પણ એ રીતની જ મેથડ છે. ત્યાર પછી વાત કરેલી છે રેડિયોગ્રાફી. અત્યારે ટેકનોલોજી વધારે વિકસી છે એટલે આનાથી પ્રોપર વેથી પ્રોપર રીતે ચેક કરી શકાય છે કે આ કેન્સરના જ કોષો છે કે નહીં. તો પહેલી વાત કરીએ સીટી સ્કેન, પછી એમઆરઆઈ. તમને સાંભળેલા જ હશે આ શબ્દો, ધ્યાનમાં હશે, મૂવીમાં પણ ઘણી વખત એના મશીનોને એવું તમે જોયું હશે. સીટી સ્કેન, કોમ્પ્યુટેડ ટોમોગ્રાફી. ત્રિપરિમાણીય દ્રશ્ય ઉત્પન્ન થશે અને એની અંદર આપણે જોઈ શકીશું 3D ઇમેજ જોવા મળશે, જેની અંદર કોમ્પ્યુટર પર આપણે જોઈ શકીશું કે ગાંઠની અંદર કેન્સરના કોષો કઈ રીતના વિકાસ પામેલા છે. એમઆરઆઈ ફૂલ ફોર્મ ખાસ યાદ રાખજો, મેગ્નેટિક રેઝોનન્સ ઇમેજિંગ, જેની અંદર તીવ્ર ચુંબકીય કિરણોની વાત કરું તો અથવા તો બિન આયનિક કિરણો જે છે એનો મારો ચલાવવામાં આવશે અથવા તો કોઈ મશીન હશે, મશીનની અંદર તમને ખ્યાલ હશે કદાચ કે એમઆરઆઈ જ્યારે કરવાના હોય છે ત્યારે ઘરેણા કે એવું કાઢી નાખવામાં આવે છે અથવા કોઈ લોખંડની વસ્તુ લીધેલી હોય તો એ પણ લોખંડની વસ્તુનો ઉપયોગ કરેલો હોય અથવા તો એ લીધેલી હોય તો એને પણ કાઢી નાખવામાં આવે છે, કારણ કે તીવ્ર ચુંબકીય કિરણો જે છે એનો મારો ચલાવવામાં આવે છે અને એની અંદર જીવંત ટિશ્યુ એની અંદર જે થતા ફેરફારો છે એ ફેરફારોની એની અંદર ચકાસણી કરી શકાય છે કે કેવા પ્રકારના કેન્સરના કોષો વિકાસ પામેલા છે તો એ જાણી શકાય છે. તો સીટી સ્કેન, કોમ્પ્યુટેડ ટોમોગ્રાફી ફૂલ ફોર્મ ધ્યાનમાં રાખજો બાળકો, એમસીક્યુ માં પૂછાય છે. મોટે ભાગે એમસીક્યુ ની અંદર આ રેડિયોગ્રાફી માંથી પૂછાય છે તો એ ધ્યાનમાં રાખીશું. એમઆરઆઈ ફૂલ ફોર્મ છે મેગ્નેટિક રેઝોનન્સ ઇમેજિંગ. ત્યાર પછી વાત કરું તો બ્લડ કેન્સર જ્યારે થયેલું હોય તો એ કેવી રીતે આપણે ચેક કરીશું કે કેવી રીતે ચકાસણી કરાય છે. તો તેની અંદર મેઇન જે અસ્થિ મજ્જામાં ચકાસણી કરાય છે, બોન મેરો, જ્યાં રુધિર ઉત્પન્ન થાય છે એટલે કે લ્યુકેમિયા, રુધિરનું કેન્સર આપણે પ્રકારોમાં શીખી ગયેલા હતા. લ્યુકેમિયા, રુધિરનું કેન્સર જેવા કિસ્સામાં રુધિર અને અસ્થિ મજ્જામાં વધતા જતા કોષોની માત્રાને ધ્યાનમાં લેવામાં આવે છે કે કેટલા પ્રમાણમાં WBC નું પ્રમાણ વધે છે એ ચકાસણી કરવામાં આવશે. તો એના ઉપરથી બ્લડ કેન્સર છે એ ચકાસણી કરી શકાય છે, લ્યુકેમિયા થયું છે કે નહીં એ ચેક કરી શકાય છે. તો આ બધી હતી કેન્સરની ચકાસવાની પદ્ધતિઓ, જેમાં બાયોપ્સી ધ્યાનમાં રાખીશું. શું કીધેલું છે?
પેશીનો ટુકડો લેવામાં આવે છે, પાતળો સેક્શન લેવામાં આવે છે અને ત્યાર પછી એને અભિરંજિત કરી માઇક્રોસ્કોપમાં જોવામાં આવશે. ત્યાર પછી સીટી સ્કેન અને એમઆરઆઈ ની વાત કરી, જેમાં સીટી સ્કેન માં એક્સ કિરણો દ્વારા આપણે જાણી શકાય છે અને એમઆરઆઈ ની અંદર ચુંબકીય તરંગો જે છે આ જાણી શકાય છે. કેન્સરની ચકાસણી અને નિદાન શીખી ગયા. ત્યાર પછી આપણે જોઈએ કેન્સરની સારવાર. કે કેન્સરની સારવાર કેવી રીતના થશે, તો કઈ રીતે કેન્સરની સારવાર થશે તેની ચર્ચા કરીએ. સૌપ્રથમ જોઈએ તો સર્જરી. સર્જરીમાં શું થાય છે, જે કોઈ ભાગ હશે જ્યાં ગાંઠ ઉત્પન્ન થયેલી હશે, સપોઝ ગળા પાસે હશે, અહીંયા હાથ પાસે હશે કે પછી કશે માથામાં કોઈ બીજી જગ્યાએ ગાંઠ ઉત્પન્ન થયેલી હશે તો એને સર્જરી દ્વારા એ ગાંઠને કાઢી લેવામાં આવે છે. તો પેલી સારવાર થઈ સર્જરી દ્વારા કેન્સર જે છે એની ગાંઠને કાઢી લેવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ રેડિયેશન. રેડિયેશનની વાત કરું તો જ્યારે જે કેન્સર કોષો છે એ કેન્સર કોષોને જ વિકિરણનો મારો આપવામાં આવે છે, એટલે કે એની આસપાસના કોષો, કેન્સર જે કોષો છે એની આસપાસના કોષો, આ કેન્સર કોષો છે તો એની આસપાસના કોષો જે છે, સપોઝ આ કેન્સર કોષો છે તો એની આસપાસના કોષોને જે છે નુકસાન થયા વગર વિકિરણનો મારો ચલાવવામાં આવે છે આ કેન્સર કોષો પર અને એને નાશ કરી દેવામાં આવે છે અને એ રીતે પણ એની સારવાર કરવામાં આવે છે. વિકિરણ સારવાર દ્વારા રેડિયેશન આપીને પણ એનો ઈલાજ કરી શકાય છે. અને ત્યાર પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કેમોથેરાપી. કેમોથેરાપી ડ્રગ્સ આપવામાં આવે છે, દવાઓ આપવામાં આવે છે શરીરને, જેનાથી કેન્સર કોષોની વૃદ્ધિ અટકશે. કેન્સર કોષો કેવી રીતે વૃદ્ધિ પામશે, જે કોષો છે એ પોતે જે તે સ્થાન પર આગળ આપણે શીખી ગયા છે કે જ્યારે એ કાર્સિનોજેન્સ શરીરની અંદર પ્રવેશ કરશે, જૈવિક એટલે કે આપણે શીખી ગયા ભૌતિક, રાસાયણિક કે જૈવિક રીતે, અને પછીથી કેન્સર કોષો પોતે 1 માંથી 2, 2 માંથી 4, 4 માંથી 8 ઘણા બધા કોષોમાં વૃદ્ધિ પામશે અને ગાંઠ ઉત્પન્ન કરશે. બરાબર, તો એ કેન્સર કોષો જે છે એની વૃદ્ધિ અટકાવશે, એનું કોષ વિભાજન અટકાવશે. કોણ? જેની અંદર ડ્રગ્સ આપવામાં આવે છે, કેમોથેરાપી આપવામાં આવે છે, જેના દ્વારા એ કેન્સર કોષોની વૃદ્ધિ અટકાવવામાં આવશે અને એ જે બચેલા છે એ કોષોનો નાશ કરવામાં આવે છે. શેમાં? કેમોથેરાપી. પણ ઘણી વખત એની આડઅસર પણ જોવા મળશે. તો ઘણી બધી દવાઓ છે, કોઈ પણ દવાની વાત કરીએ તો દવાઓ થોડી ઘણી રીતે તો આડઅસર કરે જ છે. બરાબર, તો અહીં જે છે એ દવાનો ડોઝ કેવો હોય છે? હાઈ હોય છે. એટલા માટે આની અંદર ઘણી વખત શું થાય છે, કેન્સર પેશન્ટ હશે તો વાળ ઉતરી જાય છે, એનિમિયા જોવા મળશે. તો કેમોથેરાપીથી ઘણી વાર વાળ ઉતરશે, એનિમિયા જેવા લક્ષણો જોવા મળશે. તમે ઘણી વખત ખ્યાલ હશે તો એ શેના કારણે હોય છે? કેમોથેરાપી. એમ તો કેન્સર પેશન્ટને આ ત્રણે ત્રણ ટ્રીટમેન્ટ આપી દેવામાં આવે છે. ઘણી વખત કોઈ જગ્યાએ ગાંઠ હશે, સપોઝ સર્જરીથી કાઢી નાખવામાં આવે છે અથવા તો રેડિયેશન આપવામાં આવે છે, છતાં પણ કોઈક ને કોઈ કોષ રહી ગયેલા હોય છે, એટલા માટે શું કરવામાં આવે છે? દવાઓનો ડોઝ પણ ચાલુ રાખવામાં આવે છે. એટલે કે કેમોથેરાપી પણ, એટલે આ ત્રણ સર્જરી, રેડિયેશન, કેમોથેરાપી એ બધું સાથે જ ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવામાં આવે છે કેન્સર પેશન્ટ. બરાબર છે, તો આ ધ્યાનમાં રહી ગયું હશે તમને લોકોને. સર્જરી ઓપરેશન દ્વારા જે કોઈ પેશીનો ટુકડો હશે કટ કરી નાખવામાં આવશે અથવા તો ગાંઠ જે છે એ ગાંઠને કાઢી નાખવામાં આવશે. ત્યાર પછી રેડિયેશનની વાત કરેલી છે, વિકિરણનો મારો દ્વારા કેન્સર કોષોનો નાશ કરવામાં આવે છે. અને ત્યાર પછી વાત કરી કેમોથેરાપી, દવાઓનો ડોઝ આપવામાં આવે છે. દવાઓ દ્વારા જે કેન્સર કોષો છે એની વૃદ્ધિ, એનું કોષ વિભાજન અટકશે, એની વૃદ્ધિ અટકશે, આપોઆપ ધીરે ધીરે કોષ નાશ પામશે અને એની સંખ્યા ઘટશે અને એની વખત કોઈ વખત શું થશે? આડઅસર જોવા મળશે, વાળ ઉતરશે, તો કોઈ વખત એનિમિયા જોવા મળશે. તે સિવાય વાત કરું તો ઇમ્યુનોથેરાપી આપવામાં આવે છે, એટલે કે શરીરની પ્રતિકારક તંત્ર વધારવા માટે શરીરની અંદર આલ્ફા ઇન્ટરફેરોન આપવામાં આવે છે. જે શું છે? શરીરની અંદર પ્રતિકારક
કેન્સર ટોપિક અહીંયા પૂરો કરીએ છીએ. બેટા રાઇટિંગ પ્રેક્ટિસ જરૂરથી કરજો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. કેન્સરની અંદરથી સવાલો મોટે ભાગે પૂછાય છે. તો આપણે કેન્સરમાં શીખી ગયા. સૌપ્રથમ કેન્સર એટલે શું શીખી ગયા હતા. એની ગાંઠની વાતો કરી હતી. સાધ્ય ગાંઠ, અસાધ્ય ગાંઠ. બેટા તફાવતમાં પૂછાય છે સાધ્ય ગાંઠ અને અસાધ્ય ગાંઠ, ધ્યાનમાં રાખીશું. ત્યાર પછી આપણે વાતો કરી હતી કેન્સરના પ્રકારો જોયા હતા. કેવી રીતે કેન્સર એટલે કે કાર્સિનોજેન્સની વાતો કરી હતી, જેમાં ભૌતિક, રાસાયણિક અને જૈવિક ચર્ચા કરી હતી આપણે. ત્યાર પછી આપણે આજે જોયું જે છે એની ચકાસણી કેવી રીતે કરી શકાય છે અને ત્યાર પછી એની સારવારની ચર્ચા કરી. અત્યારની વાત કરું તો અત્યારે કેન્સરના કેસો જે છે ખૂબ જ વધી રહ્યા છે. એનું રીઝન છે કે ફૂડ વ્યવસ્થિત ન લેવાય. બીજું રીઝન છે કે જનીનિક અનિયમિતતા કોઈ વખત આવી જાય તો પણ કેન્સર જોવા મળશે. વાતાવરણ એવું થઈ ગયેલું છે, કોઈ એવી જગ્યાએ જે જોબ કરતા હોય જ્યાં કાર્સિનોજેન્સના કોન્ટેક્ટમાં વધારે આવતા હોય તો પણ કેન્સર થઈ શકે છે. એમ ઘણા બધા કેન્સરના કેસ હાલમાં વધી રહ્યા છે. પ્રદૂષણ પણ કોઈક વખત જવાબદાર રહે છે. અલ્ટ્રાવાયોલેટ કિરણોને લઈને પણ આપણે શીખી ગયા. તો આ બધા કારણોને લઈને કેન્સરના કેસ ખૂબ જ વધી રહ્યા છે. તો એની સારવારની પણ આપણે વાત કરી કે સર્જરી દ્વારા કે રેડિયેશન, કેમોથેરાપી, ઇમ્યુનોથેરાપી જેના દ્વારા પણ એની સારવાર કરી શકાય છે. તો આ ટોપિક આપણે કમ્પ્લીટ કરીએ છીએ. ત્યાર પછી નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ ડે